નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિપેશ સોલંકી રાજકોટથી. અત્યારે આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ ચોકમાં જ જે ભેરુનાથ નમકીન છે, જેનો રાજસ્થાની ટેસ્ટ બહુ સુપર છે અને તેની કચોરી, સમોસા અને સવારે ઇન્દોરી પૌવા રાખે છે. અને આજે આપણે એનો ટેસ્ટ કરવા આવ્યા છીએ. સમોસા છે અને આ છે એ રાજસ્થાની કચોરી છે, જેનો ટેસ્ટમાં ખૂબ જ બેસ્ટ છે. અત્યારે સમોસામાં જે સેવ છે અને તીખી બુંદી આવે, આ બંને વસ્તુ નાખેલી છે અને ટેસ્ટમાં ખૂબ જ જોરદાર છે. હવે આપણે તેનો ટેસ્ટ કરીશું અને પછી કહીશું કે કેવું ખરેખર છે. બરાબર? ખરેખર જોરદાર છે, બહુ મસ્ત બનાવ્યું છે. અમે આંબલીની ચટણી નાખી છે અને તીખી ચટણી જે એની આવે છે સ્પેશિયલ. ટેસ્ટ જે છે એ આખો રાજસ્થાની ટેસ્ટ જ છે. અહીંયા જે આપણે સમોસા ખાઈ છે એવો ટેસ્ટ નથી. મસાલો અને બધું અલગ પ્રકારનું છે અને સેજ તીખાસ ઉપર છે. હવે આ છે તેની કચોરી ટ્રાય કરશું આપણે. સુપર મિત્રો, કચોરી જે ભેરુનાથની જે રાજસ્થાની છે એના જેવો ટેસ્ટ તો લગભગ ક્યાંય તમને જોવા નહીં મળે. રાજકોટમાં તો ક્યાંય નહીં, ભેરુનાથ સિવાય આવો ટેસ્ટ ક્યાંય નહીં મળે. જો તમે આ ટેસ્ટ લેવા માગતા હોય તો સ્વામિનારાયણ ચોકમાં એકવાર આવી જાજો. કામકાજ બહુ મસ્ત છે. મારા માટે તો આ 10માંથી 10 છે. સારું, તો દર્શક મિત્રો, આવી જ રીતે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમારે રાજસ્થાની ટેસ્ટ, કચોરી અને સમોસાનો ટેસ્ટ લેવો હોય તો આ જગ્યાએ પહોંચી જાજો. એડ્રેસ છે સ્વામિનારાયણ ચોક. તો સાહેબ, પહેલાં તો નામ કહો તમારું. શું નામ છે તમારું? સુરેશભાઈ પટેલ. હવે કઈ આઈટમ રાખો છો તમે? સમોસા, કચોરી, જલેબી, ખસ્તા પૂરી, મખણવાળા, સ્વીટ સમોસા. બરાબર. અને કેટલા વર્ષથી આ દુકાન ચલાવો છો? 8 વર્ષ. 8 વર્ષ થઈ ગયા. અને સ્પેશિયલ આઈટમ કઈ છે તમારી? અમારી સ્પેશિયલ આઈટમ પૌવા અને કચોરી, સમોસા એ બધું. અને મેઇન જે એ જ પૂછવાનું થાય છે કે આમાં ખાસિયત શું છે સમોસા અને કચોરીની તમારી? એટલે અમારો ટેસ્ટ છે ને, દર વખતે આવતો એક જ ટેસ્ટ છે. એક જ ટેસ્ટ. બરોબર. અને આ બધું બનાવવા માટે તેલ કેવું વાપરો છો તમે? પ્યોર સિંગ તેલમાં બધું કરવામાં આવે છે. બરોબર છે. સારું, તો દર્શક મિત્રો, આવી જ રીતે આપણે નવા વિડીયો લઈને આવતા રહીશું. ત્યાં સુધી આપણી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. અને આ તમારે રાજસ્થાની ટેસ્ટ લેવો હોય તો આ જગ્યાએ એકવાર જરૂર ને જરૂર પધારજો. ટેસ્ટમાં બેસ્ટ છે સમોસા અને કચોરી. સારું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.